અમદાવાદમાં કાલુપુરમાં 2006માં થયેલા બોમ્બ બ્લાસ્ટમાં કેસના વોન્ટેડ આતંકીને ગુજરાત એટીએસે ઝડપી લીધો. અમદાવાદના કાલુપુરમાં 2006માં થયેલા બોમ્બ બ્લાસ્ટ કેસના વોન્ટેડ આતંકીને ગુજરાત એટીએસે ઝડપી લીધો છે. મોહસિન નામના આતંકીની ગુજરાત એટીએસે પુણેથી ધરપકડ કરી છે. અમદાવાદ શહેરના કાલુપુર રેલવે સ્ટેશન પર 2006માં થયેલા બોમ્બ બ્લાસ્ટ કેસમાં નાસ્તો ફરતો વોન્ટેડ મોહસિન નામના આતંકીને એટીએસ ટીમની લીડ કરતા એસપી ઇમ્તિયાઝ શેખની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ જાદવ તેમજ ભુવા અને પીએસઆઈ પટેલ અને એએસઆઈ પાટીલ ટીમે ધરપકડ કરી છે. એટીએસના સૂત્રોને મળેલી પ્રાથમિક વિગતો મુજબ ઝડપાયેલો આતંકી મહારાષ્ટ્રના પૂણામાં છુપાયેલો હતો. લશ્કરે તોયબા આતંકી સંસ્થાના સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું છે. આ પહેલાં એટીએસે નાસ્તો ફરતો વોન્ટેડ આરોપી અબ્દુલ રજાક ગાજીને બાંગ્લાદેશ બોર્ડર પાસેથી ધરપકડ કરી હતી. અબ્દુલ રજાક બાંગ્લાદેશ બોર્ડરથી નજીકના ગામમાં રહીને લશ્કરે તોયબાના આતંકીઓને આશરો આપીને બોર્ડર કોર્સ કરાવી ભારતમાં ઘૂસાડવાનું કામ કરતો હતો. 2006માં કાલુપુર રેલવે સ્ટેશન થયેલા બોમ્બ બ્લાસ્ટમાં અનેક આરોપીને તે આશરો આપી ચૂક્યો છે. કાલુપુર રેલવે સ્ટેશન થયેલા બોમ્બ બ્લાસ્ટની ઘટનામાં અત્યાર સુધીમાં 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હજુ 8 આરોપીઓને વોન્ટેડ છે. આ ઉપરાંત 3 આરોપીઓ કાશ્મીરમાં એન્કાઉન્ટરમાં મરી ગયા હોવાની હકીકત બહાર આવી છે. આ બાબતે એટીએસ વધુ તપાસ ચલાવી રહી છે. આગળની પૂછપરછમાં વધુ ખુલાસા બહાર આવી શકશે. વિશાલ રાજપૂત, ZSTV, અમદાવાદ.